हेलो फ्रेंड्स, जागृतिस वेज फूड में तमारू स्वागत है। ने आज આપણે બનાવશું લાલ ચોળાનું શાક। બહુ જ સ્વાદિષ્ટ બને છે અને એને કઢી અને ભાતની સાથે ખાવામાં આવે તો બહુ જ સારું લાગે છે। તો આવો ફ્રેન્ડ્સ, જોઈએ આપણે એના માટે શું શું સામગ્રી જોઈશે। તો અહીંયા મેં સામગ્રીમાં મેં લીધા છે ઝીણા સુધારેલા ટમેટાં, પાણી, લસણની ચટણી અને રાત આખી પલાળેલા લાલ ચોળા, લાલ મરચું પાવડર, ધાણા જીરું, હિંગ, રાઈ, હળદર, જીરું અને અહીંયા મેથી લીધી છે। એ મેથી આપણે ઉપયોગમાં નહીં લઈએ અત્યારે। મેં અહીંયા પૂરો જ મસાલિયું લઈ લીધું છે। તો મીઠું અને ખાંડ અને તેલ। તો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં ગેસ ઉપર મેં ઓલરેડી કુકરને ગરમ કરવા રાખી દીધું છે। તેમાં એક મોટા ચમચા જેટલું આપણે નાખશું તેલ। કઠોળ જ્યારે બનાવીએ ત્યારે થોડુંક વધારે તેલ હોય તો જ કઠોળ સારા લાગે છે, છતાં પણ તમે તમારી રીતે તેલ એડજસ્ટ કરી શકો છો। તો હવે એમાં આપણે નાખશું રાઈ, જીરું એક ચમચી નાખેલું છે અને અડધી નાની ચમચી જેટલી હિંગ। આ બધું વ્યવસ્થિત થઈ જાય એટલે આપણે એની અંદર ટમેટાં નાખીશું। લસણની ચટણી આપણે નાખી દઈશું ને બરાબર હલાવી લઈશું। પછી એમાં મસાલા કરીશું। લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું, મીઠું એક ચમચી લીધું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું એડજસ્ટ કરશો ને ખાંડ એક મોટી ચમચી જેટલી ખાંડ। હવે આને બરાબર આપણે મિક્સ કરી લઈશું બધા મસાલાને। હવે આપણે એની અંદર પલાળેલા લાલ ચોળા નાખી દઈશું। અને તેને બરાબર મિક્સ કરી લઈશું। હવે એમાં એક નાના ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને તેને હલાવી અને કુકરનું ઢાંકણું બંધ કરી અને તેને 2 વિસલ થવા દઈશું મીડિયમ હાઈ ફ્લેમ પર। તો જુઓ, આ ચોળા આપણા થઈ ગયા છે। કુકરનું પ્રેશર ખતમ થયા પછી મેં ઢાંકણું ખોલ્યું છે તો જો એકદમ ચડી ગયા છે, દબાવીએ તો એકદમ જ પોચા થઈ ગયા છે જુઓ। તો હવે આપણે આને ગરમ ગરમ જ સર્વિંગ ડીશમાં સર્વ કરશું। તો ફ્રેન્ડ્સ, બનાવો, તમારા અનુભવો અમને જાગૃતિસ વેજ ફૂડ પર શેર કરો, બતાવો કેવી લાગી તમને આ રેસીપી। અગર તમને રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા। મળીએ આગલા વિડીયોમાં નવી રેસીપી સાથે। થેન્ક યુ।